કોઈકને કહી રાખો, 2 જણને કહી રાખો, ઘરના સભ્યોને કહી રાખો કે મને મારો સ્વભાવ ઓળખાવજો, એમ કહી રાખો. અઘરું છે. કહી દીધું હોય પણ પાછો ઓળખાવે ને ત્યારે પાછો ઝળકી જાય. પણ એવું જોડે જોડે કહેજો કે મારો સ્વભાવ તમે ઓળખાવજો, અને હું એ વખતે ગુસ્સે થઈ જવું, ગરમ થઈ જવું, એ વખતે વેળા ચોઘડીઓ ભજવી જાય, સમજ્યા? તો ભાઈ સાહેબ તમે છોડતા નહીં, પણ છતાંય હું એકાદી વળગાડી દઉં ને તોય તે તમે ભાઈ સાહેબ તમારું કર્તવ્ય ચાલુ રાખજો, એવું કહી રાખજો. મારું સહન કરી લેજો બાપા, પણ મને સુધારવા માટે થઈને તમે આ સ્વભાવ ચાલુ, મને રોકવાનું ચાલુ રાખજો, એવું જોડે જોડે કહેજો, એટલે જેથી પેલા પ્રિપેર્ડ રહે. કહી શકીએ આપણે આવું? પહેલું તો કહી શકીએ, કોકને આવું કહી શકીએ કે મારો સ્વભાવ ઓળખાવજે, એમ કહી શકાય? તાકાત છે કોઈ નહીં? કોઈ આપણને કોઈ આવું કહીએ કે આ તારો સ્વભાવ છે એમ? ઉપરથી હેપી હોય ને અનહેપી થઈ જાય ફેમિલી બધું. આપણે નીકળ્યા છીએ હેપી ફેમિલી કરવા. 7 વખત પટપટતી હોય રાજીપાની, અને હેપી ફેમિલી બનાવવું છે, અંતરનો રાજીપો કમાવો છે, તો કહેવું પડશે અને ઓળખવા પડશે. આપણા સ્વભાવને આપણી જાતે નહીં ઓળખી શકીએ, કોઈક કહેશે તો ઓળખાશે, અને પોઝિટિવલી લેવું પડશે. કેટલા તૈયાર છો? આંગળી ઊંચી કરો જોઈ. શું કરશો હવે? આજે જે આંગળી ઊંચી કરીને હમણાં મૂકી દેશો, શું કરશો? પહેલાં કેર જઈને આજે જ હમણાં જો બીજા આવ્યા હોય બીજા સભ્ય, ખાસ એમને તમે છૂટ આપજો, એમને કહેજો. કારણ કે બધાય તો જોડે 24 કલાક કોઈ રહેતું નથી. અમે તો સંતો અઠવાડિયે 1 દાડ તમે સંતોને જય સ્વામિનારાયણ કરવા આવતા હોય, અમારી જોડે 12 મહિને 1 વખત મળવાનું થતું હોય. પણ ઓલા ઘરવાળા જે જોડે ને જોડે તમારો પડછાયો થઈને ફરે છે, ને જેમને બધી તમારી રગે રગની ખબર છે કે આ મુરબ્બી કેવા છે અને ક્યાં ક્યાં તકલીફ છે, અને તમારી એમને ખબર છે, એટલે એમને તમને પરમિશન આપવી પડશે, અને તમારે એમને પરમિશન આપવી પડશે. અથવા તો જો એમની હિંમત ના ચાલતી હોય તો અત્યારના દીકરા દીકરીઓ છે ને બહુ ફ્રન્ટ હોય, એ બહુ હાજર જવાબી હોય. કોમ્પ્યુટર યુગમાં જન્મ્યા છે ને એટલે. હા, જેમ કોમ્પ્યુટર ફટાફટ બધું આપે ને, એમ એ ફટાફટ જવાબ આપે. ભાઈ તમને વધુ અનુભવ હશે આ બધો મારા કરતા. તો એમને છેવટ કહી રાખજો કે બેટમજી, મારો સ્વભાવ જ્યાં દેખાય ને આવા સ્વભાવ હોય ને ત્યાં તમારે મને ટોકવાનો. છેટે જઈને ટોકજો તમે તાર, સામે નજીક રહીને ના ટોકતા. આપણને ખબર પડતી હોય એવું કહી દેવું, છેટે ઊભો રહીને ટોકજે પહેલા. અને ફેર પડે, હો પડે, ના પડે એવું નહીં.